આપણે બીજા ઉદાહરણ જોઈએ। ઉદાહરણ નંબર 1, તમારી ચોપડીનો ઉદાહરણ નંબર 24ના જે નાના નાના ઉદાહરણો છે હવે હું તમને લખીને મતલબ ગણીને શીખવાડું છું। સૌથી પહેલા આપણે રકમ વાંચીએ। વર્ષ 2014માં ઘઉંના ભાવ દર ક્વિન્ટલના 1600 અને વર્ષ 2015માં ભાવ દર ક્વિન્ટલના 1800। 14ના વર્ષના આધારે 2015ના વર્ષના ઘઉંના ભાવનો સૂચકાંક શોધો અને તેનું અર્થઘટન પણ કરો। તો હવે સૌથી પહેલાં આમાં એ ડિસાઇડ કરો કે આમાં કોને P0 કહેવાય અને કયા ભાવને P1 કહેવાય। તો આધાર વર્ષ આની અંદર કયું લેવામાં આવેલું છે 2014, એટલે આપણે અહીંયા P0 કોને લઈશું તો P0 આવશે 1600 રૂપિયા। કેટલા રૂપિયા 1600। અને P1 તરીકે આપણે લઈશું 1008 રૂપિયા। હવે આપણે સૂચકાંકનું સૂત્ર શું આવશે તો I બરાબર P1 અપોન P0 ગુણ્યા 100। P1ની જગ્યાએ આપણે કેટલા લઈશું 1800 અને P0ની જગ્યાએ આપણે લઈશું 1600 અને એને ગુણ્યા 100। તો હવે આ બંનેનું સાદું રૂપ આપતા આપણને લાસ્ટમાં જવાબ મળશે 112.5। 112.5। હવે આનું અર્થઘટન, જો આપણે અર્થઘટન જોઈએ તો આ રીતે કરી શકાય કે ભાઈ આધાર વર્ષની સરખામણીએ ચાલુ વર્ષમાં 112.5 માઇનસ 100 એટલે કે 12.5% જેટલો વધારો જોવા મળે છે। હવે આપણે ઉદાહરણ નંબર 2 લઈએ। રકમ વાંચો ધ્યાનથી। પહેલાં લાસ્પેયરનો સૂચકાંક ફિશરના સૂચકાંકથી 8/9 ગણો છે, બરાબર। તો લાસ્પેયર આની IL સૂચકાંક ફિશરના સૂચકાંકથી 8/9 ગણો એટલે કે IF અને 8 ગુણાકારમાં લઈને 8/9। જો ફિશરનો સૂચકાંક 180 હોય એટલે કે IF કેટલો હોય 180, તો પાસેનો સૂચકાંક શોધો એટલે કે IP શોધો। હવે સૌથી પહેલાં આપણે લાસ્પેયરનો લઈ લઈશું। આ લાસ્પેયરનું સૂત્ર હું અહીં લખું છું IL, જે ફિશરના સૂચકાંકના 8/9 ગણો। હવે ત્યાં ફિશરનો સૂચકાંક જે મેં રાઉન્ડ અપ કર્યું તો ફિશરના સૂચકાંક આની જગ્યાએ આપણે કેટલા મૂકી દઈશું 180। તો અહીં મેં મૂકી દીધા 180 ગુણ્યા 8 અને છેદમાં 9। 9 દુ 18 એટલે અહીંયા 20 × 160। તો અહીંયા આપણને લાસ્પેયરનો સૂચકાંક મળી ગયો 160। હવે આપણે સૂત્ર પર જઈશું। ફિશરનો સૂચકાંક બરાબર રૂટની અંદર લાસ્પેયરનો સૂચકાંક ગુણ્યા પાસેનો સૂચકાંક। હવે ફિશરનો સૂચકાંક આપણને દાખલામાં આપવામાં આવેલો છે 180। તો આ ફિશરની જગ્યાએ હું અહીંયા લખીશ 180। વર્ગમૂળની અંદર કિંમત મૂકતા લાસ્પેયરની કિંમત આપણને કેટલી મળી ગઈ 160 અને પાસેની કિંમત આપણે શોધવાની છે જે હું લખીશ IP। હવે આ રૂટને દૂર કરવા માટે આ 180ને હું સ્ક્વેર કરી નાખીશ। તો 180નો વર્ગ કરતાં આ રૂટ હવે દૂર થઈ જશે। તો અહીંયા રહેશે 160 ગુણ્યા 500। હવે આનું સ્ક્વેર કરતાં 180 ગુણ્યા 180 અને આ 160 જે આની સાથે ગુણાકારના સંબંધમાં છે એને ડાબી બાજુ લઈ જતા એ રકમ ક્યાં જશે ભાગાકારમાં, એટલે અહીં રહેશે 500। અને આનું ટોટલી આપણે કેલ્સીની મદદથી સાદું રૂપ આપીશું તો આપણને મળશે પાસેનો સૂચકાંક 202.5। આ મળી ગયો આપણને પાસેનો સૂચકાંક। ફરીથી આપણને રિપીટ કરીએ આપણે આખી મેથડ। તો લાસ્પેયરનો સૂચકાંક ફિશરના સૂચકાંકના 8/9 ગણો,
ફિશરનો સૂચકાંક આપણને આપવામાં આવેલો છે 180. હવે આ IF ની જગ્યાએ હું મૂકી દઈશ 180. આનું સાદુરૂપ આપતા આપણને લાસ્ટ પેયરનો સૂચકાંક મળ્યો 160. ફિશરનો સૂચકાંકનું સૂત્ર છે IL મલ્ટીપ્લાય બાય IP. ફિશરના સૂચકાંકની જગ્યાએ લખીશું 180. લાસ્ટ પેયરના જગ્યાએ લખ્યા મેં 160. પાસેની જગ્યાએ પાસે. સ્ક્વેર રૂટ દૂર કરવા માટે 180 નો મેં સ્ક્વેર કરી નાખ્યો એટલે 180 ગુણ્યા 180. આ 160 ગુણાકારમાં છે, સામે લઈ જાવ તો ભાગાકારમાં જશે અને આનું સાદુરૂપ આપણને મળશે 202.5. ઉદાહરણ નંબર 3 જોઈએ. રકમ વાંચો ધ્યાનથી. 2015માં કોઈ એક વસ્તુનું ઉત્પાદન આધાર વર્ષના ઉત્પાદનથી 3 ગણું વધ્યું હોય તો 2015ના ઉત્પાદનનો સૂચકાંક શોધો. સૌથી પહેલાં તો આપણે જાતે સૂત્ર બનાવીએ. વર્ષ 2015નો ઉત્પાદનનો સૂચકાંક બરાબર આધાર વર્ષનો સૂચકાંક પ્લસ ચાલુ વર્ષમાં થયેલ સૂચકાંકનો વધારો. એકદમ ઇઝી દાખલો છે આ. આધાર વર્ષનો સૂચકાંક આપણને દાખલામાં કેટલો આપેલો છે તો અહીંયા દાખલામાં કોઈ ચોખવટ કરેલી નથી કે આધાર વર્ષનો સૂચકાંક કેટલો આપવામાં આવેલો છે. તો જ્યારે પણ આવી રીતની કન્ડિશન હોય તો આપણે આધાર વર્ષના સૂચકાંક તરીકે આપણે કેટલો લઈ લેવાનો 100. તો અહીંયા મેં લખી દીધું 100 અને વધારામાં આપણને કેટલો વધારો કહેવામાં આવેલો છે 3 ગણો વધારો અહીંયા આપણને જોવા મળે છે. તો 100 ગુણ્યા 3 એટલે 100ના 3 ગણા. 100ના 3 ગણા એટલે આધાર વર્ષનો સૂચકાંક આપણને ધારી લીધો આપણે 100 અને એનો 3 ગણો એટલે 300. તો બંનેનો સરવાળો કરતા હવે ચાલુ વર્ષનો યાની કે 2015ના ઉત્પાદનનો સૂચકાંક આપણને કેટલો મળી જશે અહીંયા 400. એના પછી આપણે ઉદાહરણ નંબર 4 લઈએ. તો 4 નંબરનું ઉદાહરણ. રકમ તમને આપવામાં આવેલી છે સિગ્મા P1 Q0 અપોન સિગ્મા P0 Q0. તમને રકમ રેશિયોમાં આપવામાં આવેલી છે 3:2 યાની કે 3:2. હવે આ સંખ્યાને આપણે આ રીતે લખીશું 3/2. એ જ પ્રમાણે સિગ્મા P1 Q1 રેશિયો સિગ્મા P0 Q1 ઇઝ ઇક્વલ ટુ 5:3. આને આપણે આ રીતે રેડી કરીશું. સિગ્મા P1 Q1 અપોન સિગ્મા P1 Q1 P0 Q1 ઇઝ ઇક્વલ ટુ 5:3 યાની 5/3. હવે આપણને શોધવાનું કીધું છે IL યાની કે લાસ્ટ પેયર, એના પછી પાશે અને એના પછી ફિશર. સૌથી પહેલાં આપણે લાસ્ટ પેયરનું સૂત્ર યાદ કરીશું. લાસ્ટ પેયરનું સૂત્ર શું હતું યાદ છે ને? 1000નો ચાંદલો શીખવાડ્યું હતું ને મેં તમને પહેલાં. તો સિગ્મા P1 Q0 અપોન સિગ્મા P0 Q0 મલ્ટીપ્લાય બાય કેટલા લઈશું 100. હવે આ P1 Q0 P0 Q0 એની કિંમત કેટલી છે અહીંયા 3/2. તો આની જગ્યાએ હું મૂકીશ 3/2 ગુણ્યા 100 છેદ ઉડાડતા આપણને મળશે લાસ્ટ પેયરની સૂચકાંક 150. કેટલો મળશે 150. હવે હું અહીંયા લઈશ પાશે IP. પાશેમાં કેટલા આવશે 1101. સૂત્ર પ્રમાણે સિગ્મા P1 Q1 અપોન સિગ્મા P0 Q1 ગુણાકારમાં લઈશું 100. 5/3 ગુણ્યા 100. આનું સાદુરૂપ આપતા આપણને પોઈન્ટમાં જવાબ આવશે 166.67. કેલ્સીનો યુઝ કરશો એટલે તમને આ જવાબ મળી જશે.
અને એના પછી લાસ્ટમાં આપણે લઈશું ફિશર. ફિશરનું સૂચકાંક લાસ્પેયર અને પાશે બંનેનો ગુણાકાર કરી તેના જવાબનું શું શોધતા? વર્ગમૂળ શોધતા. યાની કે 150 ગુણ્યા 166.67 બંનેનો ગુણાકાર કેલ્સીમાં કરી અને પછી એનું વર્ગમૂળ લેતા આપણને જવાબ આવશે 158.12. તો આ પ્રમાણે આપણને ફિશરનો સૂચકાંક તૈયાર થશે. ઉદાહરણ નંબર 6 લઈએ. આ ઉદાહરણમાં ખાસ ધ્યાન આપજો. જો ચાલુ વર્ષનો જીવન નિર્વાહ ખર્ચનો સૂચકાંક આધાર વર્ષના સૂચકાંક 100 થી વધીને 180 થયો હોય તો અહીં પહેલાં આપણે લખીશું આધાર વર્ષનો સૂચકાંક કેટલો છે? 100 અને વધારો થઈને ચાલુ વર્ષનો સૂચકાંક વધીને કેટલો થયો? 180. રકમ આગળ વાંચો. અને કામદારોની સરેરાશ આવક, તો હવે આપણે લખીશું આવક 6000 થી વધીને 9000. તો 6000 થી વધીને કેટલી થઈ? 9000. તો શું કામદારની ખરીદ શક્તિ વધી છે કે ઘટી છે? અને જો ઘટી તો કેટલી ઘટી ને વધી તો કેટલી વધી? એ ડિફરન્સ આપણને શોધવાનો અહીંયા કીધો છે. તો સૌથી તો પહેલાં આપણે એ શોધીશું કે ભાઈ આધાર વર્ષનો સૂચકાંક કેટલો છે? તો 100. અને ચાલુ વર્ષનો સૂચકાંક કેટલો છે? તો 180. તો સૂચકાંકમાં વધારો થયો છે. તો આપણે પહેલાં વધારો શોધીશું. તો વધારો બરાબર 180 ઓછા 100. એટલે કેટલા ટકાનો વધારો થયો? 80% વધારો આપણને અહીંયા જોવા મળ્યો. બરાબર. તો જો અહીંયા સૂચકાંકમાં વધારો થયો તો સામે આપણી આવકમાં પણ વધારો જે થયો છે એ યોગ્ય વધારો થયો છે કે નથી થયો એ આપણે ચેક કરીએ. તો હવે આવકમાં વધારો ખરેખરમાં આવકમાં કેટલો વધારો થવો જોઈએ? તો 6000 ગયા વર્ષની આવક હતી. ઓકે. તો 6000ના આપણે 80% લઈ લઈએ. તો આ 6000 અને 6000ના 80% એટલે 4800 રૂપિયા. તો 6 + 4 એટલે 10800 રૂપિયા ખરેખરમાં આવકમાં વધારો થવો જોઈએ. સમજ પડી? રિયલની અંદર 6000 રૂપિયા આવક હતી તે વધીને આવક કેટલી વધી છે? 9000. પણ આપણે જે પ્રમાણે ગણતરી કરી સૂચકાંકની અંદર 80%નો વધારો થયો. બરાબર. તો આવકમાં પણ 80% જો વધારો લઈએ તો 6000ના 80% એટલે 4800 રૂપિયા. ગયા વર્ષની આવક હતી 6000 અને આ વર્ષે વધારો થવો જોઈએ 4800 રૂપિયાનો. તો ટોટલ વધારો કેટલો થવો જોઈએ? 10800. પણ એટલો વધારો ખરેખરમાં થયો છે ખરી? ના. 9000 રૂપિયા જ વધારો થયેલો જોવા મળે છે. તો કેટલી ઘટ છે હજી? મતલબ આટલી આવક એ લોકોને ખર્ચ કરવામાં કેવા પડશે? આટલા નાણાં ઘટશે. તો ખરેખરમાં થયેલો ઘટાડો, તો ઘટાડો કેટલો થશે? તો 10800 અને એમાંથી માઇનસ કરીશું 9000 એટલે 1800 રૂપિયા શું થશે? ઘટાડો. તો આટલા રૂપિયાની તે લોકોની ખરીદ શક્તિમાં 1800 રૂપિયાનો ઘટાડો જોવા મળશે. આનો મતલબ શું થાય? કે કોઈ પણ વ્યક્તિ હોય તો 1800 રૂપિયાની ખરીદી એણે ઓછી કરવી પડશે. સમજ પડી?